જન પેટ ભરાના કામ મરીના પણ ઝાડ માણસને નહીં તો મરણો ઝાડ પણ અત્યારે ખરેખર ભાઈ એ પાનેલીની જગ્યા માથે ફૂકલ ઠૂઠું છે પણ એક દિવસ સમય મારા બાપ અમારો હતો નહીં ભાઈઓ નહીં હગા જગતમાં કોઈ નતું પણ વળી તન દુબડું પાનિયું તન હાયબડું તન દુબળો ભાગલો તન હાયબડો મારા બાપ અમરાજી અત્યારે આડાર કરજુકની માલિકા અત્યારે જાગતી જોઈ થઈને બેઠી છે પણ અમારો નોકલો તો વિશ્વાસી છે પણ દાદા હમણાંની દેવી મોટી આખરી મેલડી બેઠી છું ને બધા અને મારી શિખર સાયરની માલિકા કોઈ રોતા આવે અને કોઈ હાડા તણતીના મણા લાવો અને બેટા જો હાડા તણતીના મણા જો બેઠા નો કરી દઉં ને તો મને દાદા હમણાંની દેવી મન મેલડીને મને ખાધું ખોજ લાગી જાય હો હમણે नो धनी मटती मरा बाप हमरा दीदी રાત ભાગીને મદરી રાજનો ગજરો કર્યો ઈ પાનેલીના શિવાળે મારા બાપ હમરા પાએ હો વરાની ડોહલી બનીની છાપરાની લાકડી લઈને આવી હતી બેટા મને તોરણીયો લીમડો નવાલો લાગ્યો મને જે આખરી મેલડી ને લાગી પણ જગતમાં એ કોઈ હાકરે બાંધેલા કોઈ ગાડા કોઈ નવાજ કદાચ પાનેલીના સીમાડે કોઈ લાવો અને બટા અને દાદા હમણાંની મને મેલડી દેખાડો અને કદાચ જો મારા લીમડાની ડાળથી ખવડાવી દે બટા જો હાજા હોય ને અને કાંડા હોય જો હાજા નો કરું અને બટા તૂટેલી હોય જો હાથી નો દઉં ને તો મને હમણાંની મેલડીને ખોજ લાગે બાપ પડે હે જગતમાં જોઈ લેવું કારણ મળી તારી સિવાય યાદ નહીં આ રોતા ના હું તારા સિવાય કોણ રૂખે મળી પણ ધરતી પર મેં હાલ તો ખૂબ ખૂબ મરી મિઠલા ગલા મનલી દૂધની મેરી મારા બાપ મનાલી વાય વાય મરી મેલડી પાનેલીની જગ્યા માથે કોઈ વાદીડો કોઈ વાસો બને અને જો પાનેલીનો સીમાડો જો વરટવા દઉં તો પસાડી મારી નો નાખું ને તો મને હમણાંની મેલડીને ખોટ લાગી જાય ભાઈ કોઈ લાગ્યો લાગ પડે આ મારો ડોકલો વિશ્વાસી છે ઈ નો આવ્યો છે પણ મેલડી નો આવડી નથી પણ આવા સમયે કોઈ લાગ્યો લાગ માંડે કોઈ વિદાગરો આવે
અને બટા જો હું કદાચ 6 મહિના પહેલા ખાધેલા હોય હું મેલડી આયા ઓકાવું નહીં ને તો મને દાદા હમણાંની મેલડી ખોટ લાગે ભાઈ. Baba Rani Devi Ade Yaho આ જગ્યા માથે મારી બાઈની વસ્તી કદાચ આજ મુઠ્ઠી 4 વાપરવા બેઠી છે અને કદાચ મુઠ્ઠી વાપરે તો બુરાનો હિસાબ કરી અને મારી બાઈના સંદર્ભે જો લેખનો લખાવી દઉં તો મને હર્ષદીને ખોટ લાગે ભાઈ. મારી વસ્તી માથે કોઈ માર કરતા આવતા હોય અને કદાચ જો આંગળી સીધે અને જો તલવારનો વેરો લેતા જો પાછી પડી જાવ તો મને દરિયાની જમીન સીધુડીને ખોટ લાગે હો. બાવન પાનાનો કોઈ છોકરો હોય અને એની માલી પર કોઈ ડુગડું પાણીયું આવે અને જો ડુગડું પાણીયું જોઈને કદાચ જો હારાના ગાડે બેન જો હારાનો હતવારો કરી રાખ વસ્તી જો માયા મેલી દઉં તો મને વરમાનના કોટુડ દેહી અને વરમાડીને ખોટ લાગે બા. મારી નાયતની માલિકાનો સાઈના ભુવારી જો કંકુનો દેતા જો પાછી પડી જાવ ને તો મને સોટીલાની સાવને મને તારો સાડીઓ લગાડજો બાપ. સાવને મને તારો સાડીઓ લગાડજો બાપ. સિંહ તો આવી તો ગઈ બાપા હજી વગાડું કોઈ આગરી સીધે મારી ના મારી વસ્તી માથે કોઈ આગરી સીધે અને જો તલવારનો વેરો ન લઉં તો મને દરિયાની જમીન સીધુડીને ખાધું ખોટ લાગે બાપ. સાંભળે
જેમ દરિયાને વેરું આવે ને એમ કદાચ મારી વસ્તી બે જાય વધેમાં જાય અને જેમ કૂટડી વરાકડો લાવે એમ તો વરાકડો લાવી મારી વસ્તીની જો ઘરે ઘરે હંપારું ન લઉં ને તો જગતની માલી પર મને દરિયાની જૈન મન સીધુડીને ખોટ લાગે બાપો સીધુડીને ખોટ લાગે બાપો સીધુડીને ખોટ લાગે બાપો લૂટાવા દેતી કોઈ જાતનું બહણિયું આવે અને કોઈ 5200 ફૂટાવર હોય કદાચ મને સોઠીલાની દીવીને કદાચ હાથ કરે બતા અને જો મારા થાપામાં ખોટ પડવા દો જાયલા 5200 રેઠા મેલું ને તો જગતની માલી પર મને સોઠીલાની સાવનને ખોટ લાગી જાય બાપો સાવનને ખોટ લાગી જાય બાપો એ અમારી આ નો આવડા પહુડા છે હો પણ કદાચ જગતની માલી પર આવડા પહુડા કદાચ દેહ જાય વધેવા જાય અને જાગતા બહણિયાની માલી પર બેટા હુઈ જાય જો રૂવાડે ડાક પડવા દઉં ને તો મને સોટીલાની સાવનને કારો સાયો લગાડજો સાવનને કારો સાયો લગાડજો પણ અત્યારે કરજુટ નો રાજા હોય ને તો મારી મેલડી છે હો બટા દુનિયાની મારી પર કદાચ મારી મેલડી ના થઈ ગયા હોય અને જેને જેને મારી મેલડી નો પાલો પકડી લીધો છે ને એને જો કદાચ કમોતે મરવા દઉં ને તો જગતની માલી પર મને મેલડી મને કારી નાગડી ને ખોટ લાગી જાય હો કારણ ઇતિહાસમાં તો ભાઈ ઉઠી જાય હગાર ઉઠી જાય પણ આવડું આ કોઈટ ગામની માલી પર મારા બાપ બાપુજી થઈ ગયા છે ભલા મારા પોતાના પેટના દીકરા હતા એ ઉઠી ગયા અગોર વનની માલી પર જઈ અને દીકરા વનમાં મેકીને આવતા રહ્યા હતા પણ જાતા જાતા કીધું બાપુ તમને તરસ લાગે ને તો પાણીની પબુડી છે ને એની માલી પર પાણી છે પણ બરાબર દી આઠમો મારા બાપ બાપુજીને તરસ લાગી દીકરા આવ્યો બબલી મોઢામાં નાખી વરનાજ મોઢામાં ધૂળ પડી ધાર ચડવા લઈને મારી વિહરી આવી ઉભી રહ્યો કા ભાકુજી
મારી દિલકાના એ જુગજાર વાત લવાલા લાગે નર ભાગી કઈ નારી નારીનો બનાયો મારી પવઈ ના ભેખની દેવી એ મારી ધોરી હાડીના ઘરની દેવી મારી શંકર પરના ટોડાની દેવી જગતની માલિક પર જાવ પણ શંકર પરના ટોડાની દેવી પણ બેસી કદાચ હાથ કરે અને બેટા જો આવી નોકરી નો રહો ને તો જગતની માલિક પર મને બેસીને ભૂખ લાગી જાય બાપો અને કોકની દુઃખ પડે કોકની વેરા પડે અને મને સંકલ્પના ટોડાની દેવી મને બેસીને કદાચ હાથ કરી અને જો મારી વસ્તીને જો રોતાના આહુના નો લૂકું ને તો જગતની માલિક પર મને સંકલ્પના ટોડાની દેવીને ખોટ લાગે બા બાવન વીઘાનો બગીચો બનાવ્યો છે પણ જગતની માલિક પર બેઠા કોઈ મારી નિયાળી હોય અને મને ધા કરે પોકાર કરે પડાય કરે આ જો પેલી પડાય જો આવી ઊભી ન રહું તો મને વણઝારીને મને બુટલીને ખોટ લાગી જાય હો
પણ હવે ભૂવા ના પાડે કેમ કરવું બધું મારે ખોડવા દાળો નયંગમાં હારું વસ્ત્ર ન બળે મારી ના એ ગરીબી હોય ભાઈ આ કहुડાએ ઘણા દુઃખ જોયા છે અને અત્યારે જો સુખનું સુખ જોયું કોઈ મારા બાપની જીવીની દયા છે ન તે એક એવો સમય હતો આ કहुડાને સુખનું સપનું નતું આવતું પણ તેથી મારી દેવી બોલી હતી બેટા બીજું તો કેટલા ઢારીએ કરે તેમ ફળાનો દરબીઓ ભાઈ અને બેટા જો જગતમાં જો સુખ નો થાપી દઉં ને તો તમારા બાબરિયાની મને સાબનને ખોટ લાગે હો સાબનને ખોટ લાગે હો કાળિયા ઘોડે ઓગરે રહેતા બાપ મરી જાય જન્મતા જની બાપ મરી જાય નો હોય કાકા નો હોય કટક જગતમાં જેનું કોઈ નો હોય ને પણ બટા એનો ધણી મટી જાવ તો મને બાબરિયાની સાવરને ખોટ લાગે બા સાવરને ખોટ લાગે બા સાવરને ખોટ કોઈ લાગ્યો કોઈ જાદુગરો કોઈ વિદાગરો મન મેલડીને મન દેખાડો બટા જગતની માલિકા ગામ ખેડાય ખેતર ખેડાય પણ કદાચ મારી મેલડીનો કોઈ કરડીઓ ખેડી જાય કદાચ જો હવા વેતની નાગડી બની ડહ મારું અને બટા જો જગતની માલી પર ડાબા પગની માલી પર જારું જો કદાચ જમણો ઉપરવા દઉં ને તો મને મેલડીના ખોટ લાગી જાય હો મેલડીના ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો નાગડા ડહેલા હોય ને એ તો હાડા તણદી જીવી જાય પણ મેલડી ડહ કરું અને બટા જો પગલું સાતરવા દઉં તો મને મેલડીને તારો સારીઓ લગી જાય હો તારો સારીઓ લગી જાય હો એ મારી એંગલ છે પણ બટા એવડી જગ્યા માથે જો એકના 52 નો કરું અને જો 52 વીઘાનો બગીચો નો સાઉન્ડ તો મને કારી નાગણી મન મેલડીને ખોટ લાગી જાય પેલા ચાવલ ને સખત ને
મારી સાયરની મારી સાયરની એ વેરું વેરું મારો રત્નાગર માયારું ઓ મારી સોટીલાની દેવી મારી વસ્તી દેહ જાય વધેમાં જાય અને મારી વસ્તી કદાચ ઓશિયર આહું પાડે અને જો ઓશિયર આહું જો મારી હાથની હથેળી માથે ઝીલી ન લઉં અને બટા જો પાખડીઓના તાર ન માંડું તો મને સોટલાની સાવને ખોટ લાગી જાય હો ધન ખૂટી જાય પણ કદાચ જગતની માલિક પર જગત માયા વેલી દે પણ મારું નામ લઈને દેજા વધેમાં જા અને બટા એક દી જો રાજા નો બનાવું ને તો મને સાવણ ને ખાધું કોઈ કેજે હો મને ખાધું કોઈ કેજે હો મારા દેહ વધેના ઓઢાવ્યા મારા ઝીણા ઝીણા પ્રશ્ના છે પણ બેટા મારી વસ્તી દેહ જાય વધેમાં જાય અને મારી વસ્તીને જો કવેરનો કાંટો લાગવા દઉં ને ઝઘડું છો જેને કહેવાય હાથ ખારા હાથ મીઠા સમુદ્ર પાર કરીને નાવડી લઈને આવતો હોય સાચા હીરા માણેકના મોતીડા ભરી અને તેથી દરિયો ગાડો બની જાય મોજાની માયા મેલી દે અને હલકડી દોડે ખાવા મને અને તેથી એ મદરિયાની માલિક પર મારી દરિયાની દેવીને હાઈબ્રિડ પડે મારું દુબળી વસતીનું મારું બેગડું જાય મારી દરિયાના લોટની દેવી મારી સુકતા
ઘરના શબ્દ સમજવા જેવા છે નણતણીઓ હું તો જેથી નીંદરે જેનો પેટ ભરાના કામ જાણ માણાને નહીં તો મરણા જાણ પૂરા કારણ આવડિયા વસ્તીને જેથી આભમાં આડી નથી ધરતીની માલી પર ખોતી પણ આહે મારા બાપ ખોતી દીધી મારી વાઘણીના કર્મ ભાગવાની થઈ મારી ખોડિયા એ જગ્યા માથે તે કરવા જેવી ગાદી બનાવી દીધી અયોધ્યા જેવી ગાદી બનાવી દીધી છે પણ જોઈ લેવો પડી મારો રાખલો માળો મારા ગરીબ ના પહોળા મારી દેવી એ મારી નો આવ્યા તારા ભાગે આવ્યા છે પણ દુનિયાની માલિક પર બેટા મારી નો આવડી વસ્તુને જો શેતરું અને જો મારા પાયખુમાં લઈ ગયો મારા પાયખું બારે કાઢું ને તો મને દાદા મોતીરાની દેવીને મને ખૂબ જ લાગી થાય બાપો પણ ગરબા ઘોડા ગોતા આવે બેટા આનું દાદા મોતીરાની દેવી જો કદાચ ગોતા ઉકેલતા પાછી પડું ને તો જગતની માલિક પર મને વાઘાણી ખાધું મને આજ ખોડિયાને આરામ થઈ જાય હો તારો આધાર છે હો પણ બટાઈ જઈતા માથે કોઈ હાડા તણતીના મણા લાવો અને જો હાડા તણતીના મણા હોય માથેલી નાના બી હોય જો બેઠી ન કરું ને તો જગતની માલિપાન મન મેલડીને તારો સાડીઓ લગાડજો હો તારો સાડીઓ લગાડજો હો મારે લઈ પાયું લઈ હગુયા મારી દેવી ભાઈઓ માંથી ભાવ જાય હગા માંથી હગોટું ખૂટી જાય નકીલા પણ ઓળતો તો બાપની દેવી માથે દેવ મળી સગાત માયા ભેલી અપણ તું માયા ભેલી દેતી બટા કોઈ કાબુ દેની વિદા આવે અને તારું જાગતું બહણીયું હોય અને જો જાગતું બહણીયું જો ખેતી નો નાખું ને તો જગતની મારી પર મને જાદુની પણ મેળવીને ફોડ લાગે હો
મારી જા ભામનડી મારી ધરતીના જલ્યા સાની હાથ લારી મન વડિયા દિયા શક્તિને મન ટપોરો શું માર્યો મારી નાથ અને આ દુનિયાની માલી પર મારો મોજીલો મામો કહેવાય બાપે તેથી શું કીધું પણ બાબા તમારા દેવને વરી ઓલા ધમકે ગુગડિયા લઈ તે દીધું પણ 5 મિનિટ મારા મામાને રમાડવા છે એટલે મારા મામાની હાજરી થઈ છે એટલે બધા નમ્ર વિનંતી છે કે માતાજી ભગવતીને માનતા હોય એકવાર 2 હાથ ઊંચા કરી નાખો માતાજીને માનતા હોય એટલા માતાજી જે માનતા હોય 2 હાથ ઊંચા કરી નાખો નો માનતા હોય નો કરતા માતાજીને માનતા હોય એટલે કરી નાખો આયા અને 5 મિનિટ મામાની હાજરી થાય એટલે 2 તાલીનો સહકાર આપજો અને કોઈ પણ તાલી પાડતા પાપ થાય ને મને સાગરભાઈને આપી દીધું હું લેતો જઈશ સવાર મોરબી તમ તારે એટલે 2 તાલીનો સહકાર આપજો ત્યારે મારો મોજીલો મામો રમતો ત્યારે શું કીધું બાપે એ મોજીલા મામા મારા મોજીલા ના મામા મોજીલા મામા મારા મોજીલા મામા જો મોજીલા મામા જો મોજીલો મામો મારો ખીજડા વાળો મામો મોજ કરાવે મામો મોજ કરાવે જો બાપો બાપો અમારે રઘુભાઈને